લોકો આજે ટીવી ને ફ્રીજ ને એવું જોવા આ ક્રોમા અને બાજુમાં કયું વિજય સેલ્સ જઈને કહો મોટું ફ્રીજ લઈ દે જય શ્રી કૃષ્ણ. તો કેમ છો બધા મજામાં? આશા કરું બધા મજામાં જ હશો. વેલકમ બેક ટુ અવર ન્યૂ વ્લોગ. તો આજે દિવસ છે બીજો અમારા ઘરમાં અને અત્યારે જો વાગવા આવ્યા છે 11 અને બધું કામ કરીને હું ફ્રી થઈ ગઈ છું અને જાય ઓફિસે એ તો ક્યારના જો કે સવારના વયા ગયા છે અને હું બેઠી છું. મેં કીધું હું વ્લોગ ચાલુ કરી દઉં કેમ કે આજે બહુ મજા નથી. મને તો આમ તાવ આવી ગયો છે અને આમ ખબર નહીં સવારનો હવે મજા જ નથી આવતી અને જઈને મને શરદી ને ઉધરસ હજી મટતું જ નથી. ફૂલ કફ ને એવું બધું બહુ જ છે હજુ તો. હવે મટે ક્યારે એટલે એમ વ્લોગ બનાવવાને એમ થાય ઈચ્છા ન થાય કે આમ બોલાય જ નહીં, મજા ન આવે સરખી. આજ તો હવે દવા લેવા જવું છે મેળ આવે ને તો. અને જો અત્યારે હવે રસોઈમાં શું બનાવવું એ વિચારું કેમ કે જઈને કાંઈ ખાવાની ઈચ્છા જ નથી થતી. એ મને કંઈ જમવું નથી કે એ મારા માટે તો બનાવતી જ નહીં. ના, મેં કીધું હું દાળ ભાત ને એવું કંઈક બનાવી નાખીશ એટલે દાળ ભાત ભાવે એમ ખાવાની મજા આવે. તો હવે રસોઈ બનાવીશ પછી આગળ બ્લોગ કન્ટિન્યુ કરું. ફાઇનલી હું રસોઈ બનાવીને ફ્રી થઈ ગઈ છું અને હવે જઈની રાહ જોઉં છું કે ક્યારે આવે ને ક્યારે અમે લોકો જમીએ. એને બહુ ભૂખ લાગી છે. હવે તો દાળ ભાત જ બનાવવાના હતા એટલે બહુ કંઈ વાર ન લાગી, અડધી કલાકમાં બની જાય. તો અત્યારે 6 વાગ્યા છે અને જો બધું આ તો કેટલું બધું શાકભાજી લઈ આવ્યા. અઠવાડિયાનું કેમ લઈ આવ્યા હશે, ભેગું કરી નાખ્યું છે કેમ કે અમારું ફ્રીજ આવી ગયું છે. તો આજે તો એટલે આમ કાલે લેવા ગયા હતા ફ્રીજ, તો આજે ફ્રીજ આવી ગયું છે અને ચાલો હવે બધું એમાં હું સેટઅપ કરી મસ્ત રીતે ગોઠવી દઉં બધી વસ્તુ. એને એવી ખુશી છે ને કે ફ્રીજ આવી ગયું એટલે એ એક જરૂરિયાત છે. ફ્રીજ હોય ને તો એ વસ્તુ બગડે નહીં. ના તો આપણે કેટલું ધ્યાન રાખવું પડે કે આ બગડી જશે ઓલું બગડી જશે. એટલે આ ફ્રીજ હોય ને એટલે કાંઈ ટેન્શન જ ન હોય. શાકભાજી નહીં બગડે, દૂધ ન બગડે એટલે સારું. લ્યો ફ્રીજ તો આવી ગયું. હવે ચાલો બધું ગોઠવી દઉં હમણાં ફ્રીજમાં મસ્ત રીતે, પછી તમને બતાવું. અમે અહીંયા ટીવી ને ફ્રીજ જોવા આવ્યા છીએ. કયું ફ્રીજ લઈએ તમને કહેશું. આ મોટું લઈએ કે પછી તમને બતાવીશું. ક્રોમામાં જોવા આવ્યા છીએ ફ્રીજ. ક્યાંથી ગમે હવે લઈશું એ પ્રમાણે. અમે લોકો આજે ટીવી ને ફ્રીજ ને એવું જોવા આવ્યા છીએ. બહુ મોટો ખર્ચો કરવા આવ્યા છીએ. હવે જોઈએ ગમે કે નહીં. ફ્રીજ જોયું ક્રોમામાં પણ અમને ગઈમાં નહીં. એ કોઈ સેલ બાજુમાં ગયું સેલ્સ ઇન્ડિયા છે કે ખબર નહીં કંઈક છે ત્યાં જોયું. ત્યાં ફ્રીજ બહુ મસ્ત છે. 2023નું મોડલ છે અને વિજય સેલ્સ છો ના વિજય નથી વિજય એવું છે ખબર નહીં. અને કન્વર્ટર છે ને મસ્તનું ફ્રીજ છે. અમને એ બહુ ગમ્યું છે અને 2023નું મોડલ છે. અહીંયા પાછું મોડલ જૂનું ને પ્રાઇઝ એની અને સેમ ઈ જ ફ્રીજ. એટલે હવે જોઈએ કયું લઈએ. હું તો મોટા મોટા ફ્રીજ જોઉં છું. જઈ લઈ દેશે તો એ પણ લઈ લઈશું. તો જોઈ છે બેની ડિસ્પ્લે. OnePlusનું લઈએ કે ક્રોમાનું જોઈએ હવે કયું લઈએ બેમાંથી એક. આ ક્રોમા અને બાજુમાં કયું વિજય સેલ્સ છે. જો તમે સાચું કહેતા હતા. હવે પાછા ધક્કા ધક્કી ખાય બેયમાં એવા કન્ફ્યુઝ છીએ ને બધી વસ્તુમાં. જોઈએ હવે ક્યાં શું લઈએ અમે. આટલું લેવાની જરૂર છે ટીવી ન આવે એ રીતે. આ રાખીએ કન્ફ્યુઝન છે કે બીજું ડબલ ડોરનું જોયું છે એ રાખીએ. બહુ મોટો કન્ફ્યુઝન કે બાયન વધારે લપો. સહી પકડે હે. જઈને કહો મોટું ફ્રીજ લઈ દે.
મોટું લઈ લઈ તો આખી જિંદગી માથાકૂટ જ નહીં હાલે, ગમે એટલા માણસો ન થઈ જાય. જઈ આ મોટું લઈ દો ને. જઈને પસંદ કયું તમને ગમે? આ ગમે જઈને. એટલે આ ફ્રીજમાં ને ઓલા ફ્રીજમાં 3000 નો ફરક છે. કયું સારું છે કોમેન્ટ કરજો. આની સ્પેસ જો, આ ખાનું મોટું, આ નાનું, એટલે ખાના છે ને અહીંયા જોઈએ ને ઓલા જોઈએ ને તો સેમ એટલા જ ખાના છે, સ્પેસ એટલી જ લાગે, ખાલી એક ફ્રોઝનનું વધારે, પણ ફ્રોઝન એટલું કંઈ હોય નહીં કરવાનું. આ છે અમારું શાકભાજી ને આ છે અમારું ફ્રીજ. મસ્તનું. તમને કેવું લાગ્યું કોમેન્ટ કરજો, મને તો બહુ મસ્ત લાગ્યું. અડધું તો મૂકી દીધું, ફ્રીજ આવ્યું ત્યારે મૂકવા જેવું હતું એ બધું મૂકી દીધું. સારું, હાલો આ બધું મસ્ત ગોઠવી દઉં. આ બધી આખી થેલી શાકભાજી લઈને આવ્યા એ બધી. તો ફાઇનલી ફ્રીજમાં શાકભાજીને એવું બધું ગોઠવી લીધું છે અને હવે જે મસાલા છે એ બધું ગોઠવી લો. હું જો અત્યારે દિયાબત્તી કરીને બેઠી છું અને હવે વિચારું છું 7:30 થયા છે, હજી રસોઈ બનાવવામાં થોડીક વાર છે, તો મેં કીધું લેપટોપમાં હવે તારક મહેતા જોઉં, કેમ કે હમણાં ન્યૂ એપિસોડ હું બધા જોઉં, તો આ હમણાં જોયું નથી કે એક દિવસનું. મેં કીધું ચાલો હવે સ્ટાર્ટ કરું. અને તમને એમ લાગતું હશે આ શ્રુતિ અહીંયા જ બેઠી હોય, પણ મારી આ ફેવરેટ પ્લેસ બની ગઈ. રૂમમાં ને એમાં ન ગમે ને એટલું મને અહીંયા ગમે બેસવું, ખબર નહીં, આમ ખુલ્લું ખુલ્લું લાગે ને મજા આવે અહીંયા બેસવાની. ત્યાં એક ને એક જગ્યાએ વ્લોગ શૂટ કરું છું બેસીને હું તો, પણ જ્યાં આપણે વ્લોગમાં જ્યાં આપણે બેઠા હોય એ જ બતાવવાનું હોય એટલે હાલે. બધું શાકને જો સુધારી લીધું, રીંગણાનું શાક કરવું, ગાજર મરચાંનો સંભારો કરવો અને લસણવાળી ચટણી કરીને પછી બધું રસોઈ કરી નાખું.